राज्य में 24 कलाक में 135 तालुका में वरसाद। छोटा उदयपुर नपावी जेतपुर में 2.5 इंच वरसाद। नवसारी चिखली पोलिस स्टेशन में 2 आरोपी शंकास्पद मौत की घटना। पोलिस स्टेशन में आज 500 खाई आपघात कर आशंका। अमदावाद वडोदरा एक्सप्रेस हाईवे पर ट्रक और आईसर वच्चे एक बमखान अकस्मात। 2 लोगों की घटनास्थले ज मौत। गिरनार रोपवे सतत बीजा दिवसे बंद। 80-90 किलोमीटर प्रति कलाक की झड़पे पवन फूंकाता रोपवे सर्विस बंद राखवानी फरज पड़ी। अरवली में सगीरा ने भगाड़ी जनार युवक ने ग्रामजनों आपी सजा। युवक ने मार मारी तेनु मुंडन करतो वीडियो वायरल। अमरेली में एसटी बस चालके बेफाम बस अहंकारी। 8 दुकानों ने पहुंचाड़ी नुकसान। सीसीटीवी कैमरा में कैद थे ड्राइवर की लापरवाही दृश्य। नमस्कार, मंतव्य मध्यान में आपनी साथे हूं छु बिनल। हवे जोईए समाचार विगतवार। हाल महत्वना समाचार मळी रह्या छे। सीधा जो तेनी पर नजर करवामां आवे तो अमदावाद एएसआई नी दीकरी गुम थयानो मामलो। साबरमती रिवरफ्रंट वेस्ट पोलिस स्टेशनना एएसआई नी दीकरी गुम थई छे। एएसआई ना दीकरीनी ऑडियो क्लिप आवी छे सामे। कृष्णनगर पोलीसे सासरिया विरुद्ध गुनो दाखल कर्यो छे। ससरा अने पति विरुद्ध फरियाद पण नोंधी लेवामां आवी छे। पति सृष्टि विरुद्ध कृत्य करवा दबाण करवानो आक्षेप छे। एएसआई नी दीकरी सोनल 5 दिवस पहला थी गुम छे। 2 पैनानी सुसाइड नोट ऑडियो मोकल्या बाद तेवो गुम थया छे। हाल सासरिया मा दहेज मा मकान मांगवामां आवतुं हतुं तेवा आरोपो लगावामां आवी रह्या छे। तो कृष्णनगर पोलीसे वधु तपास हाथ धरी छे। वो सांभळी ऑडियो क्लिप। पप्पा मन माफ कर देजो, जीवन थी हूँ बहुत कंटाड़ी गई छू। बराबर ए जीवन थी बहुत कंटाड़ा पीछे मैं आ डिशीजन लीधु छू। नियान साचवजो मारा पर ब्लेम ना नाखता। मैं हर हमेशा तुम्हारी इज्जत बचाव की कोशिश करी छू। एटला माटे मार मौत नो सहारो लेव पड़े छे। मारी छोकरी मने ब्लेम करे कि मार बाप मरी जशे तो, अने मार मम्मी मने ब्लेम करे कि मरी जशे तो। एटले मने एवुं बधुं बहु हार्डली टेन्शन थाय छे कि आज हूँ नहीं जाऊँ तो आज बहुत धमपसाड़ा थे। धमपसाड़ा थे पीछे आटली मगजमारी बहुत बधुं थशे तो मगजमारी कारण बधुं वधार पड़तुं थई जशे। एटले परिस्थिति आज भागुं छुं पहेली वखत। एटले हूँ मरवानुं माटे थईने निकळी गई छूँ। अने आ मारी क्लिप तमने पहोंचशे एटले छेल्ली मारी हाजरी गणजो। एना पछीनी बीजी मिनिटमां हूँ नहीं हूँ पप्पा। एटले मने गोतवानी कोशिश ना करता હું કેનાલમાં પડીને મરી જઈશ। એટલે મહેરબાની કરીને પપ્પા બહુ ટેન્શન ના લેતા તમે। પરિસ્થિતિથી પેલું ના કરતા કે સોનલે આવું કેમ કર્યું। હું પપ્પા બહુ થાકી ગઈ છું અને બહુ કંટાળી ગઈ છું। બધાના બ્લેમો સહન નથી થતા તમારાથી। એટલે મને પ્લીઝ પપ્પા માફ કરી દેજો, મમ્મી માફ કરી દેજો, ભાઈ બહેનો મને માફ કરી દેજો અને મારા 2 છોકરોને સાચવી લેજો। પેલા આમ કંઈ ભલી વાર સહન નહીં, એના ટોર્ચરના કારણે હું મરું છું। એ રોજ બીબડાઈ બીબડાઈ કરે છે કે હું મરી જઈશ મરી જઈશ મરી જઈશ। એટલે મેં ડિસિઝન લીધું છે કે તું શું મારીશ હું તને મારીને બતાવી દઉં। એટલે આ ક્લિપ તમારા જોડે પહોંચીને તારું યાદની હોય અને એક ચિઠ્ઠી મેં તમારા બધા માટે લખી છે। પ્લીઝ મને માફ કરજો, કાળું તું મને એવું બ્લેમ ના કરતો કે તું ભાગી જઈ કાયર છે। ભાગી નથી જે મારું કોઈ મારી પરિસ્થિતિ નહીં સમજતા, બધા મને મોકલવામાં આવે છે ને એટલે આજે હું ભાગું છું। બાકી હું અહીંયા રહેવા માટે જઈ હતી, બહુ થાકીને હું મરું છું। એટલે મને માફ કરી દેજો બધા, પણ જીવવાની બહુ ઈચ્છા હતી, બહુ જ ઈચ્છા હતી, પણ આ જે ઈચ્છા સમાપ્ત થઈ છે। ભોળાનાથ તમને બધાને શક્તિ આપો અને ખુશ રહો બધા, મને માફ કરજો। તો આપે સાંભળી સોનલ ગઢવીની આ ઓડિયો ક્લિપ। એએસઆઈના દીકરી છે કે જેમને આ ઓડિયો પોતાના પિતાને મોકલ્યો હતો અને કહ્યું હતું કે મારી જીવવાની ખૂબ ઈચ્છા છે પરંતુ તમામના દબાણ અને તમામના ત્રાસ વચ્ચે હું જીવન ટૂંકાવું છું, માટે મને શોધતા નહીં। વધુ વિગત સાથે આપણી સાથે ભાવેશ જોડાઈ ચૂક્યા છે। જી ભાવેશ, જે રીતે તેઓ ગુમ થયા છે અને આ ઓડિયો ક્લિપ સામે આવી રહી છે, આ મુદ્દે સમગ્ર મામલાને લઈને વધુ વિગતો આપશો?
फिनल बात करिए तो जे प्रकारे अमदावाद में 6 दिवस पहला एक पुलिस कर्मी ने दीकरी गुम थई छे ने आ समग्र घटनाक्रम छेला 6 दिवस सौथी पहला बात करिए तो आ समग्र बाबत ने लेने हाल कृष्णनगर पुलिस स्टेशन में युवती ना जे परिवारजनों छे तेओए फरियाद नोंधाई छे अने खास करीने परिवार में 8 सभ्यो छे जेमां युवती ना ससरा जे पोते पोलीस खाता में उच्च अधिकारी तरीके फरज बजावे छे ते तेमना दीकरा सहित तमाम लोको सामे फरियाद दाखल करवामां आवी छे। महत्वनुं छे के महिलानो जे प्रकारनो ऑडियो वायरल थयो छे ने ऑडियो में जे प्रकारना आक्षेप कराया छे के ते पोते मरवा जई रही छे तेने शोधवानो प्रयास न करशो अने पति द्वारा अवारनवार मरी जवानी धमकी आपवामां आवती हती। आ तमाम बाबतोने लईने हवे कृष्णनगर में जे प्रकारे फरियाद नोंधाई छे अने फरियाद में खास करीने वात करीए तो भरूच में पोलीस खाता में फरज बजावता महिलाना ससरा जे प्रतापदान गढ़वी तेमनो जे पति जे धर्मेंद्रदान गढ़वी तेना सहितना तमाम लोको सामे आक्षेपो कराया छे अने खास करीने पति द्वारा मोबाइल में क्लिप बताविने सृष्टि विरुद्ध कृत्य करवा माटे दबाण करवामां आवतुं होय के पछी अनेक अलग अलग बाबतोने लईने पैसानी मांगणी होय के पछी शारीरिक मानसिक त्रास होय आ तमाम बाबतोथी कंटाळीने जे युवती छे तेणे आपघात कर्यो हतो अने आपघात पहेला जे ऑडियो क्लिप वायरल थयो छे तेने लईने हवे कृष्णनगर पोलीसे तपास हाथ धरी छे। त्यारे तपास दरमियान शुं माहितीओ सामे आवे छे ते खूब ज महत्वनुं छे कारण के फरियादी छे ते फरियादी पण एक पोलीस खातामां फरज बजावे छे अने सामे जे आक्षेप करायो छे ए पण पोलीस खातामां उच्च ओजा उपर काम करे छे। त्यारे आ समग्र घटनाक्रम अत्यारे जे रीते चर्चायो छे तेना कारणे हाल हवे कृष्णनगर पोलीसे आ तमाम बाबतने लईने तपास शुरू करी छे। जी जी भावेश, समग्र माहिती आपવા બદલ આભાર। તો આજ મુદ્દે ન્યૂઝ રૂમ થી સોનલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે। જી સોનલ, જે રીતે કહી શકાય કે આ દીકરીનો ઓડિયો ક્લિપ પણ તમામ લોકોએ સાંભળ્યો, જનતાએ સાંભળ્યો, જેમાં એ સ્પષ્ટ કહી રહી છે કે મારી જીવવાની ખૂબ ઈચ્છા છે પરંતુ અમુક કારણોસર હું આપઘાત કરી રહી છું, ક્યાં સુધી આવા ત્રાસ દીકરીઓ પર થતા રહેશે। અત્યારે જે રીતે આ ઘટના અભિનલ સામે આવી છે, ચોક્કસપણે કહી શકાય કે મહિલાઓ સમાજમાં સલામત નથી, ખાસ કરીને દીકરીઓ સાસરીમાં સલામત નથી। આ ઘટનામાં નોંધવા જેવી બાબત એ છે કે જે દીકરી છે, જે સોનલ ગઢવી છે, તે જેની પુત્રી છે તે એએસઆઈ છે, તેના પિતા તે પોલીસ અધિકારી છે અને સાથે સાથે જ તેના સાસરી પક્ષના પણ પોલીસ અધિકારી છે। પોલીસ પરિવારમાંથી આવતી પુત્રી જ જ્યારે દીકરી હોય કે વહુ હોય તે જ જ્યારે સલામત ન હોય ત્યારે પ્રશ્ન એ થાય છે કે પોલીસ પરિવારમાંથી જ આવનારી જો મહિલાઓની આ પરિસ્થિતિ હોય તો સામાન્ય નાગરિકમાં જે ઘરમાં રહેતી જે મહિલાઓ છે કે જે દીકરીઓ છે તેની શું પરિસ્થિતિ હોઈ શકે, કે આ પ્રકારનો ત્રાસ કે આ પ્રકારનું ટોર્ચરિંગ તેમણે વેઠવું પડતું હશે। આ ઘટનામાં સોનલ ગઢવી સ્પષ્ટપણે તેની ઓડિયો ક્લિપમાં કહે છે કે તે ત્રાસથી કંટાળી ગઈ છે અને માટે તે આપઘાત કરવા માટે જઈ રહી છે। ઓડિયો ક્લિપમાં તેણે સ્પષ્ટપણે કહ્યું છે કે તેનો પતિ જે તેને સતત ટોર્ચર કરે છે અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવાનું દબાણ કરે છે અને સાથે સાથે દહેજની માગણી પણ તેના સાસરિયા પક્ષ તરફથી કરવામાં આવે છે। જોકે તે સંપૂર્ણપણે જે ક્લિપમાં છે તેનું દર્દ વર્તાઈ રહ્યું છે, તેના અવાજમાં અને તેના શબ્દોમાં તે સ્પષ્ટપણે જણાવી રહી છે કે તેની જીવવાની અત્યંત ઈચ્છા છે, પ્રબળ ઈચ્છા છે, પણ જે રીતે તેના સાસરી પક્ષ તરફથી અને ખાસ કરીને તેના પતિ તરફથી દરરોજ તેને મરી જવાની ધમકી આપવામાં આવે છે, તેનો પતિ તેને સતત પોતે મરી જશે તેવી ધમકી આપી અને ટોર્ચર કરી રહ્યો હતો અને તેનાથી કંટાળી જઈને તેણે આ અંતિમ પગલું ભર્યું છે અને તેને કાયર ન સમજવામાં આવે તેવી પણ તેણે વિનંતી કરી છે। જોકે છેલ્લા 6 દિવસથી આ પરિણીતા ગુમ છે અને પોલીસ તરફથી એક પણ કહી શકાય કે પ્રયાસ કરવામાં આવ્યો નથી, ત્યારે પ્રશ્ન એ થાય છે કે ખુદ જ્યારે પોલીસ પરિવારની મહિલાઓ સામે આવો પ્રશ્ન સર્જાય તો સામાન્ય માનવીની શું પરિસ્થિતિ હશે। જી સોનલ, સમગ્ર માહિતી આપવા બદલ જોડાવા બદલ આભાર। વાર્ષિક સભા યોજાય છે તેમાં બનાસ ડેરીના ચેરમેન સંબોધન કરી રહ્યા છે, સીધા જઈશું ત્યાં। હા, આ ટેકનોલોજીના માધ્યમથી થશે અને એ ટેકનોલોજી આવતીકાલે આપણે રૈયાની અંદર એનો પહેલો સફળતા પ્રવર્તનો જે પ્રયોગ કર્યો અને એની સફળતા આવતીકાલે ગર્ભ પ્રત્યારણ, એટલે એના એક ગાય સારી 28 લીટર દૂધ આપતી ગાય હોય કે ભેંસ હોય તો એના એક્સ જેને ઈંડા હોય એને એમ્બ્રિયો કહે છે, એ એમ્બ્રિયો લઈ અને બાકી જે ઓછું દૂધ આપતી ગાય કે ભેંસ હોય એના ગર્ભની અંદર પ્રત્યારણ કરવાનું, એટલે સારી જાતની ઓલાદની ગાય જે દાખલા તરીકે 28 લીટર દૂધ આપતી હોય તો 28 લીટર આપતી ગાયની પાડી કે રેડલી તૈયાર થાય અને એ એક વર્ષની અંદર 50 થી કરીને 100 જેટલા બચ્ચા આપી શકે, એટલે એ 50 કે 100 બચ્ચા અલગ અલગ ગાય કે ભેંસની અંદર પ્રત્યારણ કરીએ તો આપણે 4 લીટર દૂધ આપતી ગાય કે ભેંસ હોય એના બદલે
12 लीटर 14 लीटर दूध आपती एक टंकनी गाय के भैंस आपणे त्यां थाय तो पशुपालक चार पशु राखे एना बदले एक पशु होय के बे पशु होय तो पण एनी आवक अनेक गणी थई शके। प्रोडक्शन कोस्ट घटाडवू, उत्पादन खर्च घटाडवू, एनो खोराक घणा पशु राखीने घणो खोराक खवडाई एना करता पण आ एक एवो रामबाण उपाय छे के जे आवनारा समयमां भारतनी दिशा बदली नाखशे। अने पहेली वखत देशी कांकरेजी गायमां आ प्रयोग आपणे एम्ब्रियो ट्रांसप्लांट माटेનો આપણે કરવા જઈ રહ્યા છીએ। આપણે ત્યાંથી સારી સારી ગાયો તૈયાર કરી, એને કોઈ ડિસીઝ નથી ને કોઈ રોગ નથી ને, અને એની યાદી તૈયાર કરી એના લોહીના ટેસ્ટ લીધા, દૂધના માપ લીધા, એને પછી એનડીડીબીની અંદર આપ્યા અને એનડીડીબી અને ત્યાં આગળ એને ટ્રીટમેન્ટ આપી, યોગ્ય ખોરાક આપી, એના એક્સ તૈયાર કરીને હવે આપણે આપણી ગાયોની અંદર પ્રત્યાપણ કરવા માટે જઈ રહ્યા છીએ। ભારતનો પહેલી આ ઘટના હશે, જેમ બ્રાઝિલ આગળ વધ્યું, ડેનમાર્ક આગળ વધ્યું, આવનારા સમયની અંદર બનાસ એક નવી દિશા આપશે અને આપણે લુપ્ત થતી જે કાંકરેજી ગાય હતી એને બચાવવા માટેનું ખૂબ મોટું કામ આપણે ત્યાંથી થશે, જેના કારણે કતલખાને કોઈ ગાયને મૂકશે નહીં અને ગાય એ સાચા અર્થમાં કામધેનુ અહીંયા આગળ સાબિત થશે। ટેકનોલોજીના માધ્યમથી આ ઇતિહાસ બનાસ બનાવશે। એક જીનોમિક પસંદગી માટેનો પ્રોજેક્ટ છે, એટલે પશુ ક્યારે દૂધ કેવું આપશે એ પહેલેથી જ ખબર પડી જાય, એનું લોહીનું એક બુંદ લઈએ અને એના આધાર ઉપર ખબર પડે કે પશુ કેટલું દૂધ આપશે, નહીંતર તો દૂધ વીએ ત્યારે ખબર પડે। પણ આની ચીપ આપણે ડેવલપ કરી છે કે જેના કારણે આપણને ખબર પડી જશે એડવાન્સમાં કે આપણે આ ગાયનું આ ઓલાદ છે તો એનું દૂધ હવે જ્યારે થશે ત્યારે 25 લીટર કે 30 લીટર થશે, તો એની એની આપણે ચીપ પણ આપણે ડેવલપ કરી છે, જે આવનારા સમયમાં રાહ નહીં જોવી પડે। ખાલી એક બ્લડ આપણે લઈએ છીએ ને લોહી, એ જ પ્રમાણેનું વાસળી જન્મી તે દાડે નક્કી કરો તો ખબર પડે કે આ વાસળી હવે આટલું દૂધ આપી શકશે, એના આ બધા જીનેટિક ગુણધર્મો છે। આ બધી મહેનતના કારણે કરીને 2014 થી કરીને આ 21 સુધીમાં આપણે ત્યાં દૂધમાં સરેરાશ એક પશુ દીઠ કેટલો સુધારો થયો એ છે અહીંયા। કાંકરેજી ગાયમાં 4.1% હતું, એ વધીને પર કેટલ 5.34% થયું, બેસમાં 5.18% હતું, એ 6.98% થયું। આ ધીમે ધીમે વધે ને એવી આ પ્રક્રિયા છે। એચએફ ગાયની પણ 8.18% હતું, એ 10.6% થયું, તો આ એક સુધારાના પરિણામ આપણી ધરતી ઉપર મળવા માંડ્યા છે। આપણે ત્યાં પરિણામ આટલા સુધી પહોંચ્યા છીએ, હવે જ્યારે આ નવી ટેકનોલોજીનો ઉપયોગ કરશું તો એક કૂદકો આગળ વધારીને મારા પશુપાલક બહેનો જે દૂધ દોઈને પોતાનો વ્યવસાય કરે છે એને વધારે આત્મનિર્ભર કરવા માટે ખૂબ મોટું કામ આ ટેકનોલોજીના માધ્યમથી આપણે કરી શકશું। નવો જે વ્યવસાય આપણે થોડા વર્ષ પહેલા વાત કરી હતી કે આપણે નવો કોઈક ધંધા પણ ઊભા કરવા પડે, ગોબર એટલે છાણમાંથી આવક ઊભી થાય, તો આપણે ગોબર ગેસ પ્લાન્ટ ઊભો કર્યો અને સફળ થશે કે નિષ્ફળ, આમ થશે કે તેમ અનેક પ્રશ્નો હતા, પણ એની વચ્ચે પણ ટીમ બનાવશે એક નવી દિશા આખા દેશને આપી છે। અને હું આજે ગૌરવ સાથે કહી શકું કે બનાસકાંઠાને આ ગોબર ગેસનો પ્લાન્ટ જોવા અને એના બનાસ મોડલ તરીકે પૂરા ભારત દેશે એને વખાણ્યું છે, અને આવતીકાલે જ આખા ગુજરાતના બધા જિલ્લાના એમડી અને બાકીના અધિકારીઓ કલેક્ટરોએ ત્યાં સૂચના આપી છે કે બનાસ મોડલ ઉપર આખા ગુજરાતના દરેક જિલ્લાની અંદર આવા ગોબર ગેસના પ્લાન્ટ આપણે સ્થાપિત કરીએ અને ભારત દેશની અંદર પણ આ કામને ખૂબ દેશના પ્રધાનમંત્રીશ્રીએ પોતે પણ આને ખૂબ સરાહનીય કરી અને એમણે કહ્યું છે કે આ જ પ્રમાણે આપણે આગળ વધીએ અને આ અંગેની પોલિસી પણ ભારત સરકાર બનાવી રહી છે કે આપણું ગેસ અને આપણું દેશી ખાતર એને જેમ ડીએપીમાં સબસિડી આપે છે એ જ પ્રમાણે આવનારા સમયમાં આ રસ્તા ઉપર આપણે આગળ વધવા જઈ રહ્યા છીએ। તો 14 અને આ ગણતરીના વર્ષોની અંદર આ વખતે આપણે 80 લાખ જેટલું છાણમાંથી 80,82,962 રૂપિયા છાણના પૈસા આપણે પશુપાલકોને ચૂકવી શક્યા છીએ। એમાંથી જે આપણે ગોબરધન કરીને પ્રોમ જે બનાવ્યું છે ખાતર, એ ડીએપીનો રસ્તો સારે એવું છે, ડીએપી કરતાં પણ સારું પરિણામ આપે એવું ખાતર આપણે ત્યાં આગળ બનાવી શક્યા છીએ અને જે જે લોકોએ આનો પ્રયોગ કર્યો છે એ ખૂબ સારું પરિણામ મળ્યું છે। અત્યાર સુધીમાં 22,365 જેટલી બેગ આપણે એનું વેચાણ કર્યું અને એના ખૂબ સારા રિઝલ્ટ પણ બટાકા અને બાકીના ખેતીના પાકોમાં આપણને મળ્યા છે। બનાસ ડેરીની 53મી વાર્ષિક સાધારણ સભા મળી, બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીએ નિવેદન આપ્યું અને જે રીતે
बनास डेरी अंदर बायोगेस प्लांट है, आ पशुपालकों की जो तमाम व्यवस्थाओं है तेने तब माहिती आपी थी। महत्व की बात अहीं ये करवामां आवी कि जे वधारे दूध आपती गायों से ईंडा लईने अन्य गायों मूकवा अने तेने कारणे आगामी समय की अंदर पशुपालकों ने तेनाथी वधुमां वधु फायदो थशे। हाल जी रीते माहिती मळी रही छे ते अनुसार अमदावाद में ग्राम्य एसओजी ए बायोडीजल नो जत्थो झड़प्यो छे। असलाली हाईवे पर थी 1700 लीटर बायोडीजल झड़पायु छे, जत्था साथे बे ईसमों नी पण धरपकड़ करी लेवामां आवी छे। बातमीने आधारे अमदावाद ग्राम्य एसओजी ए बायोडीजल नो जत्थो झड़प्यो छे। असलाली हाईवे पर थी 1700 लीटर बायोडीजल झड़पायु छे, जत्था साथे बे ईसमोनी पण धरपकड़ करवामां आवी छे। हवे तेमनी पूछपरछनी अंदर समग्र विगतो बहार आवशे। अमरेली बात करिए, अमरेली शहर की अंदर एसटी बस चालक जो हतो ड्राइवर तेने बेफाम बस ने हंकारी अने शहर स्टेशन रोड पर बेफाम बस चलावी 8 जेटली दुकानों ने नुकसान पहुंचाड्यू छे। वहली सवारे 4 वाग्याना सुमारे बनी हती आ घटना, नुकसान पहुंचाड़ता वेपारी ने मोटू नुकसान थयू छे। समग्र घटना में सदनसीबे कोई जानहानि तो थई नथी, परंतु जोखमी वळांक ने कारणे अगाउ પણ આવી ઘટનાઓ બની ચૂકેલી છે। સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી, પરંતુ અમરેલીની અંદર અમરેલી શહેરમાં વહેલી સવારે 4 વાગ્યાના સુમારે એસટી બસ જે છે ત્યાં વળાંક છે, તે વળાંક સમયે જ આ ઘટના ઘટી હતી અને એસટી બસ ચાલક એટલે કે ડ્રાઈવરે 8 જેટલી દુકાનોને નુકસાન પહોંચાડ્યું છે। बनासकांठानी अंदर पशुपालकों द्वारा विरोध करवामां आव्यो छे, तेओए रेलवे स्टेशन जईने विरोध कर्यो हतो, रेलवे ट्रेक पर जईने विरोध करवामां आव्यो। पालनपुरना 5 गामना पशुपालकोए विरोध नोंधाव्यो हतो। 3 वर्षथी नाळानी समस्यानो हल नथी थई रह्यो, जेने कारणे विरोध ट्रेक नीचे नाळू न नखाता पशुपालकोए विरोध कर्यो छे। पशुपालकोने दूध भरावा 8 किलोमीटर फरवू पड़े छे। कलेक्टर अने मंत्रीओने 3 वर्षथी रजूआत करेली छे, रजूआत होवा छतां परिणाम न आवता विरोध करवामां आव्यो। अगाउ समयमां उग्र लड़त पण थई चूकी छे अने खास करीने ते लोको छेल्ला 3 वर्षथी आ बाबत लईने रजूआत करी रह्या छे, परंतु तेमनी रजूआत सांभळवामां नथी आवती, जेने कारणे आजे रोषे भराई तेमने ट्रेक पर ज विरोध प्रदर्शन शुरू कर्युं हतुं। अगर बात करिए तो भारत में कोरोना वायरस ना दैनिक केस में घटाड़ो थई रह्यो छे, पण हजु बीजी तरफ पण देश में 40 करोड़ लोको मां कोरोना नो खतरो छे। आ दावो चौथा राष्ट्रीय स्तर ना सीरो सर्वे ना आधारे करवामां आव्यो छे। आईसीएमआर ना सीरो सर्वे मुजब दृढ़ 3 मांथी 1 व्यक्ति पर कोरोना वायरस नो खतरो हजु पण छे। देश नी कुल वस्ती ना 2/3 लोको मां एटले के 67% वस्ती मां लोको कोरोना सामे महत्वपूर्ण एवी एंटीबॉडी बनी गई छे। आ दरमियान आईसीएमआर ना वडा बलराम भार्गवे कह्युं के भारत में एक वक्त स्कूलों खोलवानी शुरुआत थाय तो शुरुआत प्राइमरी स्कूल थी करवी जोईए, क्योंकि बाळकों में कोरोना नुं इन्फेक्शन लगवानुं जोखम पुख्त वयनी व्यक्ति करता ओछुं रहेलुं छे। सूरत में कोरोना की त्रीजी लहर ने लईने तंत्र सज्ज जोवा मळी रह्युं छे। वेक्सिनेशन की प्रक्रिया वधु वेगवंती बनाववामां आवी छे, जेमां कोरोना टेस्ट माटे 250 करता वधु धनवंतरी रथ पण कार्यरत कराया छे। लॉजिकल सर्वेलेंस पण करवामां आवे छे अने डिजिटल सर्वेलेंस पण करवामां आवे छे। आ 4 प्रकारनुं सर्वेलेंस करवामां आवे छे। ए सर्वेलेंस ज्यां पण कोई केस वधारे देखाय तो त्यां इमीडिएटली टेस्टिंग जे छे ए कार्पेट बॉम्बिंग ना प्रिंसिपल अंतर्गत कार्पेट बॉम्बिंग करवामां आवे छे। एना साथे साथे जे टेस्टिंग छे ए टेस्टिंग लगभग 230 जेटला धनवंतरी रथ छे, जेना माध्यमथी अलग अलग जग्या उपर टेस्टिंग नुं कामगीरी करवामां आवी रह्या छे।
છોટાઉદેપુર જિલ્લાના બોડેલી સહિતના આસપાસના વિસ્તારોમાં સઘન માસ્ક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું તો માસ્ક વગર ફરતા લોકો સામે પોલીસે લાલ આંખ કરી અને માસ્ક વિના ફરતા લોકોને દંડ ફટકાર્યો તો પોલીસની સઘન કાર્યવાહીને પગલે લોકોમાં ફફડાટ જોવા મળ્યો. एक तरफ लोगों में कोरोना की तीजी लहर नो भय जोवा मळी रह्यो छे त्यारे कोरोना थी बचवा माटे वेक्सिन रूपी सुरक्षा कवच माटे लोगों में जागृति आवी छे, परंतु आजे ममता दिवस निमित्ते समग्र राज्य में वेक्सिन माटे रजा आपवामां आवेली छे. महत्वपूर्ण छे के ममता दिवस रोज वेक्सिन न आपवामां आवता गृहिणीओ अने सीनियर सीटिजनों ने हालाकी वेठवानो वारो आव्यो छे. समग्र राज्य में रविवार अने बुधवार वेक्सिनेशन बंद जोवा मळी रह्यु छे, त्यारे अमदावाद में पण तमाम वेक्सिनेशन केन्द्र पर वेक्सिनेशन બંધ હોવાને કારણે ત્યાં બોર્ડ લગાવી દેવામાં આવેલા છે. કોરોનાની ત્રીજી લહેરની પૂરેપૂરી સંભાવનાઓ નિષ્ણાંત તબીબો દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે સાથે WHOએ પણ ડેલ્ટા પ્લસ વેરિયન્ટની ચેતવણી સમગ્ર દેશોને આપી છે. ત્યારે મહત્વનું છે કે વેક્સિન જ કોરોનાની ત્રીજી લહેરથી બચવા માટેનું રામબાણ ઇલાજ છે. ત્યારે એક તરફ સરકાર દ્વારા અને કોર્પોરેશન દ્વારા વેક્સિનેશન ઝડપી બનાવવાના જે દાવાઓ છે તે દાવાઓ કરવામાં આવી રહ્યા છે, ત્યારે લોકોની જે હાલાકી છે તે હાલાકી સામે આવી રહી છે. સાથે સાથે કહી શકાય કે બુધવાર અને રવિવારે વેક્સિનેશન માટે રજા આપવામાં આવી છે, ત્યારે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે અમદાવાદના તમામ જે વેક્સિનેશન કેન્દ્રો છે તેમાં લોકોને હાલાકી પડી રહી છે. એક બાદ એક જે લોકો હોય છે તે લોકો વેક્સિન લેવા માટે આવી રહ્યા છે, પરંતુ વેક્સિનેશન બંધ હોવાથી તેઓ ધક્કો ખાઈ રહ્યા છે, પાછા ફરી રહ્યા છે. તો અહીંયા કેટલાક લોકો છે તેમની સાથે વાત કરીશું. શું કહેશો, કેટલી હાલાકી પડી રહી છે વેક્સિનેશન બંધ હોવા? અત્યારે હું એટલા માટે વહેલો આવ્યો કે આપણો નંબર વહેલો આવે, એટલે હું અત્યારે સ્પેશિયલ નાયા ધોયા વિના અત્યારે આવ્યો છું. પણ અહીંયા બોર્ડ માર્યું છે કે આજે વેક્સિન બંધ છે, એટલે એમણે કહ્યું કે કાલે આવજો. બિલકુલથી વેક્સિન લેવા માટે અત્યાર સુધી કેટલા ધક્કા ખાધા? ત્યારે 2-3 વખત આવી ગયો. બિલકુલ થી, એટલે કે લોકો સાથે વાત કરીશ. હું આ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ કે ટાગોર હોલ ખાતેના આ દ્રશ્યો છે કે વેક્સિનેશન અહીંયા બંધ જોવા મળી રહ્યું છે. આજે અમદાવાદના તમામ જે વેક્સિનેશન કેન્દ્રો છે ત્યાં લોકોની ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે, કારણ કે એક બાદ એક જે લોકો હોય છે તે વેક્સિન માટે અનેક વખત ધક્કા ખાઈ ચૂક્યા છે, પરંતુ તેમને વેક્સિન નથી મળી રહી. એક બાદ એક જે લોકો હોય છે તે સિનિયર સિટીઝનો હોય કે પછી યુવાનો હોય વેક્સિન માટે અહીંયા આવી પહોંચ્યા છે. શું નામ છે આપણું, કેટલી હાલાકી પડી રહી છે વેક્સિન લેવા? મેં મર્શિદ નામ હે મેરા. वैक्सीन मिल रहा है बट क्या लाइन में खड़ा रहना पड़ता है, इसलिए शॉर्टेज का बहुत प्रॉब्लम हो रहा है. और टोकन्स मिल नहीं रहे, इसलिए प्रॉब्लम सबसे बड़ा वो है. ऑनलाइन अपन कर नहीं पा रहे हैं तो इसके लिए यहाँ पे लाइन में खड़ा रहना पड़ रहा है. अगर ऑनलाइन होता है तो फिर इतना लाइन में खड़े रहने की जरूरत नहीं है. હાલ જે રીતે સમાચાર મળી રહ્યા છે તેની પર જો સીધા નજર કરવામાં આવે તો રાજ્યની અંદર 70,000થી વધુ પોલીસ કર્મીઓ માટે આ મહત્વના સમાચાર કહી શકાય. પોલીસ રિવોર્ડ પોલિસીમાં ફેરફાર કરાશે. નાર્કોટિક્સ માટે અમલી બનાવાશે અલાયદી રિવોર્ડ પોલિસી. ગૃહ વિભાગ દ્વારા આગામી સમયમાં પોલિસી અંગે જાહેરાત કરવામાં આવશે. નાર્કોટિક્સનો કેસ કરાશે તો અપાશે વિશેષ રિવોર્ડ. નાર્કોટિક્સના ગુણવત્તાયુક્ત કેસની ચોક્કસ ટકાવારી પ્રમાણે રિવોર્ડ અપાશે. સંવાદદાતા વીરેન આપણી સાથે જોડાયા છે. જી વીરેન, 70,000થી વધુ પોલીસ કર્મીઓ માટે મહત્વના સમાચાર, નવી પોલિસી હવે અમલમાં આવશે? જે ચોક્કસ રાજ્યના 70,000 જેટલા જે પોલીસ કર્મીઓ છે તેમના માટે એક મહત્વના સમાચાર કહી શકાય. કે પોલીસ રિવોર્ડ પોલિસીમાં ફેરફાર કરવામાં આવશે અને નાર્કોટિક્સ માટે એક અલાયદી રિવોર્ડ પોલિસી અમલી કરવામાં આવશે. હાલ ગૃહ વિભાગ દ્વારા આગામી સમયમાં આ પોલિસીની જાહેરાત કરવામાં આવશે. ખાસ કરીને જે નાર્કોટિક્સના કેસ કરવામાં આવશે તેમાં વિશેષ રિવોર્ડ આપવાની પણ જાહેરાત કરવામાં આવશે. આ એક પોલિસીમાં તેમને ઉમેરો કરવામાં આવે છે. નાર્કોટિક્સના ગુણવત્તાયુક્ત કેસની ચોક્કસ ટકાવારી પ્રમાણે રિવોર્ડ આપવામાં આવશે. રાજ્યના કોઈ પણ પોલીસ કર્મી કે ટીમને કેસની ગુણવત્તાના આધારે પ્રોત્સાહિત કરવા માટે આ પોલિસી ખૂબ મહત્વની રહેશે. જી, સમગ્ર માહિતી આપવા બદલ આભાર.
આજથી હિન્દુ સંસ્કૃતિ મુજબ જયા પાર્વતીના વ્રતનો પ્રારંભ થઈ ચૂક્યો છે, જ્યારે અષાઢી સુદ 11 થી ગૌરી વ્રતની શરૂઆત થઈ ચૂકી છે. મોટી સંખ્યામાં કન્યાઓ મંદિરમાં પૂજા અર્ચના કરવા જતી હોય છે. હિન્દુ સંસ્કૃતિમાં ગૌરી વ્રત અને જયા પાર્વતીના વ્રતનું અનોખું મહત્વ રહેલું છે. તમામ વ્રત રાખનાર કન્યાઓએ ભગવાન શંકર માટે માતા પાર્વતીની શ્રદ્ધા સાથે પૂજા કરી હતી. તમામ કન્યાઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. સારું પરિવાર તેમજ સારો જીવન સાથી મળે તે માટે દર વર્ષે આ વ્રત કન્યાઓ દ્વારા કરવામાં આવતું હોય છે. અષાઢ સુદ 11 ગૌરી વ્રતનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે આજે જયા પાર્વતીના વ્રતનો અષાઢ સુદ 13 દિવસથી એટલે કે આજથી પ્રારંભ થઈ ચૂક્યો છે. મુખ્યમંત્રી વિજય રૂપાણી ખાસ જૂનાગઢની મુલાકાતે છે, તેવામાં તેઓ સંબોધન કરી રહ્યા છે. સીધા જઈશું ત્યાં. ભાઈ શ્રી રમેશભાઈ, ગુજરાતના શિક્ષણ મંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રસિંહજી, અમારા સાથી મંત્રી માન્ય શ્રી જવાહરભાઈ, માન્ય વિભાવરીબેન, યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર માન્ય શ્રી ચેતનભાઈ, રજિસ્ટ્રાર શ્રી મયંકભાઈ, મેયર શ્રી ધીરુભાઈ, વિવિધ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરશ્રીઓ, એક્ઝિક્યુટિવ કમિટીના સૌ સભ્યશ્રીઓ, ડીનશ્રીઓ જેમને ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયા છે, એવા તેજસ્વી તારલાઓ, અને જેમને આજે પદવી પ્રાપ્ત થઈ રહી છે એવા મારા વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, સૌપ્રથમ તો જેમને આજે પદવી પ્રાપ્ત થઈ રહી છે એ બધાને રાજ્ય સરકાર વતી, ગુજરાતની જનતા વતી ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ પાઠવું છું. મને આનંદ પણ એ વાતનો છે કે નરસિંહ મહેતા યુનિવર્સિટી એનો પ્રથમ પદવીદાન સમારંભ છે આજે. ઐતિહાસિક કાર્યક્રમ છે. મને છેલ્લા ઘણા સમયથી મારી તારીખ માંગવામાં આવતી હતી, પણ કોરોનાને કારણે આપણે બહુ લિમિટેડ લોકોને છૂટ આપતા હતા, પરંતુ મને વિશ્વાસ હતો કે જુલાઈ 15 પછી ચોક્કસ કોરોનાનો ઉપર અંકુશ આપણે મળશે અને 200-250 લોકોનો કાર્યક્રમ આપણે કરી શકશું, ને હું રૂબરૂ આવવા માંગુ છું, અને માટે ડેટ એક્સટેન્ડ કરતો ગયો, અને આજે એ દિવસ આપણા બધા માટે અનુકૂળ થયો. પ્રથમ પદવીદાન સમારંભ છે એટલે યુનિવર્સિટી માટે પણ મહત્વનો દિવસ છે, કારણ કે યુનિવર્સિટીએ કરેલી કામગીરી અને એના આધાર ઉપર વિદ્યાર્થી સંપૂર્ણ સ્નાતક બને, અનુસ્નાતક બને, કે પોતે ડોક્ટરેટની ડિગ્રી પ્રાપ્ત કરે ત્યાં સુધી યુનિવર્સિટી પણ પરિપક્વ બની હોય અને 4-5 વર્ષ અને વિદ્યાર્થી એમાંથી ડિગ્રી પ્રાપ્ત કરીને જેને કહી છે ને આપણે આપણી ભાષામાં કે શિક્ષા પ્રાપ્ત કર્યા પછી દીક્ષા પ્રાપ્ત કરે, અને આજે આ દીક્ષાંત સમારોહ એ શિક્ષિતને દીક્ષિત કરવાનો કાર્યક્રમ, એ આજનો આ કાર્યક્રમ આપણા માટે મહત્વનો બહેનો છે. પૂજ્ય ભાઈએ આજે આરતી આશીર્વાદ આપ્યા અને અપેક્ષા રાખી કે જવાબદારી આજથી એવોની ઊભી થઈ છે, કારણ કે આપણે ત્યાં પરંપરા છે, કંઈ કોન્વોકેશન ફંક્શન એ વિદેશ અને વિદેશી સંસ્કૃતિના આધાર ઉપર કોન્વોકેશન ફંક્શન નથી. આ તો આપણી ગુરુકુળ પદ્ધતિ, આશ્રમ પદ્ધતિ, જે હિન્દુ સમાજ હિન્દુ સંસ્કૃતિમાં આપણે ત્યાં આ પરંપરા કાયમ રહી છે, અને તમામ ઋષિ મુનિઓએ જ્યારે વિદ્યાર્થીને સંપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત થયું, એને સંતોષ થાય, અને ત્યારે એને ત્યાં દીક્ષાંત સમારોહ થતો, અને એ વખતે ગુરુ જે બોધ આપતા
ઋષિ જે બોધ આપતા એને જીવનમાં ઉતારીને એ પોતે પોતાના વાસ્તવિક જીવનમાં જ્યારે પ્રયાણ કરતો ત્યારે એ દીક્ષાંત સમારોહની અસર એના સંપૂર્ણ જીવન ઉપર એ કાયમ રહેતી અને એના આધાર ઉપર માનવતાની વાત હોય, પડકારો ઝીલવાની શક્તિ હોય, સમાજ માટે કૃતજ્ઞ થવાના ભાવ હોય અને બધાને ઉપયોગી થવું એ પ્રકારે શિક્ષાનો ઉપયોગ કરવો, શિક્ષા માત્ર પોતાના વ્યક્તિગત કેરિયર માટે નહીં પણ સામાજિક ઉત્તરદાયિત્વની ભાવનાથી રાષ્ટ્રની જવાબદારી માટે આ શિક્ષા એ બધાને એનો ફળ આપવું. જે રીતે આપણે ત્યાં બે ઉદાહરણ છે કે વ્યક્તિ પોતે પોતાના કેરિયર પૂરતો જ વિચાર કરીને આગળ ને આગળ આગળ ને આગળ ઊંચો થતો જાય તો એ તાડના વૃક્ષ જેવું છે કે નાળિયેરીનું વૃક્ષ એ ખૂબ ઊંચું હોય પણ નાળિયેરનો લાભ કોઈને ન મળે, એનો છાંયો પણ ન હોય કે જેમાં ભર ઉનાળામાં ગરમીમાં પાંચ લોકોને સાતા પણ ન વળે, પરંતુ વડલો જે હોય એ ફક્ત ઊંચા થવાની ભાવના નહીં પરંતુ ઝૂકીને સમાજને એનો લાભ મળે.